હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે આપણે એક જ બેટરમાંથી 2 આઈટમ બનાવવાના છે. તો આ રેસીપી તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને આવી જ નવી નવી રેસીપી તમારે જોવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો એટલે અમારી રેસીપી સૌ પહેલાં તમને જોવા મળશે. તો આજે આપણે ઉત્તપમ અને અપ્પમ બનાવવાના છે. તો એના માટે મેં રવાને 3 થી 4 કલાક પહેલાં છાશમાં પલાળી દીધો હતો. તો તમે જોઈ શકો છો રવો છે આપણો સરસ છાશમાં પલળી ગયો છે. હવે આપણે એમાં મસાલા નાખી દઈશું. તો 2 ચમચી મરચું પાવડર લઈ લઈશું અને 2 ચમચી ધાણા જીરાનું પાવડર લઈ લઈશું અને 2 ચમચી ખાંડ લઈ લઈશું. ખાંડ છે એ તમારા ઘરમાં ભાવતી હોય તો નાખવાની, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું અને 3 થી 4 ચમચી જેટલું આદુ અને લસણનું પેસ્ટ છે એ લઈ લઈશું. હવે આપણે હલાવી અને બધા મસાલાને સરખી રીતે મિક્સ કરી દઈએ. તો મસાલા છે એ સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે વેજીટેબલ્સ લઈ લઈશું. 3 નંગ ઝીણા કટ કરેલા મરચાં છે એ લઈ લઈશું અને કેપ્સિકમના ટુકડા લઈ લઈશું અને ઝીણી કટ કરેલી ધાણા ભાજી છે એ પણ લઈ લઈશું. અને 3 નંગ ઝીણી ખમણેલી ડુંગળી લઈ લઈશું. અને 2 નંગ ઝીણા ખમણેલા ગાજર લઈ લઈશું. અને રવો છે એ મેં છાશમાં પલાળ્યો ત્યારે મેં 500 ગ્રામ લીધેલ હતો. તો બધા વેજીટેબલ્સ આપણે નાખી દીધા છે. હવે આપણે સરખી રીતે હલાવી અને મિક્સ કરી દઈશું. તો વેજીટેબલ્સ છે એ સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને બેટર છે એ થોડુંક જાડું લાગે છે, એટલા માટે આપણે એમાં થોડુંક પાણી નાખી દઈશું. તો પાણી નાખી અને હલાવી અને આપણે મિક્સ કરી દઈએ. તો ઉત્તપમનું બેટર આ રીતના તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઉત્તપમ બનાવવાનું ચાલુ કરી દઈશું. તો આપણે નોનસ્ટિકની પેન લઈ લઈશું અને પેન ઉપર તેલ લગાવી દઈશું. હવે પેન ગરમ થાય એટલે આપણે ઉત્તપમ બનાવી લેવાના. તો પેન છે એ ગરમ થઈ ગઈ છે અને 1 ચમચા જેટલું મેં બેટર પેન ઉપર લઈ લીધું છે અને આ રીતના ચમચાથી ગોળ ગોળ આપણે ફેરવી અને ફેલાવી દઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકી અને ચડવા દઈએ.
આ રીતના ઢાંકણ ઢાંકીને આપણે ચડવા દઈશું તો એમાં વેજીટેબલ્સ છે એ સરસ રીતે બફાઈ જશે. તો તમે જોઈ શકો છો ઉત્તપમનો ઉપરનો ભાગ છે એ આ રીતના થઈ જાય પછી આપણે સાઈડ પલટાઈ દેવાની છે. તો પહેલાં આપણે એના ઉપર તેલ લગાવી દઈશું. હવે આપણે આ રીતના સાઈડ પલટાવી દઈએ. હવે આપણે પાછું ઢાંકણ ઢાંકી અને ચડવા દઈશું. તો ઉત્તપમ છે એ સરસ ચડી ગયો છે. હવે આપણે એને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો બે સાઈડમાં ડિઝાઇન પડી ગઈ છે. તો આ રીતે હું બધા ઉત્તપમ બનાવી લઈશ. ને હવે આપણે એક જ બેટરમાંથી બે આઈટમ બનાવવાની છે. તો પહેલી આઈટમ આપણે ઉત્તપમ બનાવી લીધા છે અને હવે આપણે અપમ બનાવવાના છે. તો અપમ બનાવવા માટે મેં અપમની પેન લીધી છે અને એના જે ખાના છે એમાં આપણે 1 ચમચી જેટલું તેલ લઈ લઈશું અને તેલ ગરમ થાય એટલે આપણે અપમનું બેટર છે એ લઈ લઈશું. આ રીતે આપણે બધા ખાનામાં અપમનું બેટર નાખી દીધું છે. હવે આપણે ઢાંકણ ઢાંકી અને ચડવા દઈશું અને 30 સેકન્ડ પછી આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈશું. અને ઉપરની સાઈડ છે એકદમ સૂકી થઈ ગઈ હોય તો આપણે સાઈડ પલટાઈ દેવાની. તો હવે આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો ઉપરથી એકદમ સૂકું થઈ ગયું છે. તો હવે આ રીતના આપણે સાઈડને પલટાઈ દઈશું. તો બંને સાઈડ બદામી રંગની થઈ જાય એટલે આપણા અપમ છે એ સરસ તૈયાર થઈ ગયા હોય છે. તો આપણા અપમ છે એ સરસ તૈયાર થઈ ગયા છે. તો આ રીતના આપણે કાઢી લઈશું. અને અપમને તમે સંભાર સાથે ખાશો તો ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે સર્વ કરી દઈશું. અને આ રેસીપી તમને ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.